ફાઇનલી વરસાદ શરૂ થઈ ગયો છે. હું ઊભો છું બાલ્કનીમાં વિડીયો શૂટ માટે, અને ત્યારબાદ મેં કૂલર પણ સાઈડમાં મૂકી દીધેલું કેમ કે પાણી આવતું હતું. જો તમે બાલ્કનીમાં બી પાણી આવે છે. તો વરસાદ ધીરે ધીરે ઓછો થઈ ગયો છે. જો તમે સોસાયટીમાં પાણી ભરાઈ ગયું છે. થોડી જ વારમાં ઘણો બધો વરસાદ આવી ગયો. મળીએ બીજા વિડીયોમાં.